અહંકાર, અભિમાન આ એક એવી વસ્તુ છે કે જે દેખાતી નથી પણ અંદરથી આપણા જીવનને તોડી નાખે છે. એક રાજા હતા, ખૂબ પ્રભાવશાળી, બુદ્ધિશાળી અને વિજય રાજા હતા. પણ હા, એમના હૃદયમાં અભિમાન ઘર કરીને બેઠું હતું કે મારા સમાન તો કોઈ શક્તિશાળી નહીં. એક વખતના સમયે રાજા દર્પણ લઈને બેઠા હોય અને દર્પણમાં જોઈ અને કહે છે કે મારા સમાન શક્તિમાન તો ભગવાન પણ નથી. અને આવી વાત એક સંત મહાત્માને જાણવા મળે છે કે રાજા એમ કહે છે કે મારા સમાન સર્વશક્તિમાન તો ભગવાન પણ નથી. ત્યારે સંત મહાત્મા એ રાજા પાસે આવે છે અને રાજાને કહે છે કે રાજા, જરા મારી સાથે જંગલમાં આવો ને, મારે તમને એક વસ્તુ દેખાડવી છે. એમ કરી અને રાજાને પેલા સંત મહાત્મા જંગલની તરફ લઈ જાય છે. એક સરોવર હતું અને રાજાને કહે છે કે રાજા, હું તમને એક ચમત્કાર દેખાડવા માંગુ છું. ત્યારે રાજા કહે છે બોલો, હું શું કરું? ત્યારે પેલા સંત મહાત્મા કહે છે કે આ નદીમાં જરા હાથ નાખો તો, આ પાણીમાં જરા હાથ નાખો તો. ત્યારે રાજા પેલી નદીના પાણીમાં હાથ નાખે છે. જેવો જ રાજા હાથ નાખે છે કે પાણી તરત જ ગંદુ થઈ જાય છે. તો રાજા કહે છે આમાં શું ચમત્કાર છે? પછી સંત મહાત્મા કહે છે થોડી વાર પછી આ પાણીને જોવો, તરત જ સ્ફટિક જેવું ચોખ્ખું થઈ જશે, સ્વચ્છ થઈ જશે. પણ આ અભિમાન વાળું હૃદય છે ને, એ આવું નથી. આ નદી છે એ સ્પર્શ સહન કરે છે, કોઈના દુઃખ સહન કરે છે અને પછી તરત જ સ્વચ્છ થઈ જાય છે. પણ કૂવામાં જેટલું પાણી ઓછું એટલો જ અવાજ વધુ. આ અભિમાન વાળું હૃદય પણ આવું જ છે. હા, અભિમાન તમે કરશો એ ઊંચા સ્થાન ઉપર બેસાડશે, ઊંચી ખુરશીઓ પર બેસાડી શકે છે, પણ સાંભળી લેજો એ ખુરશીનો પાયો નબળો હોય છે, એક ને એક દિવસ તમને જરૂર પાડશે. જીવનમાં બધું કરવું પણ અભિમાન ક્યારેય ન કરવું. પછી પેલા રાજાને સમજણ આવે છે અને રાજા સંત મહાત્માને પૂછે છે તો અભિમાન વગરનું કેવી રીતે જીવવું? ત્યારે સંત મહાત્મા કહે છે કે કોઈ પણ કર્મ કરો પણ અભિમાન વગર જે કર્મ કરો છો એ જ સાચું કર્મ છે. અને હા, અભિમાન વગર કેવી રીતે જીવવું? તો કે બસ બધું મારે આધીન છે, હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ સ્વાંતાણે. બધું હું જ કરું છું એવો અહંકાર લઈને ન ફરવું, પણ આ બધુંય આ દુનિયામાં જે પણ વસ્તુ થાય છે ને એ ઈશ્વરને આધીન છે, સમયને આધીન છે, આ શરીર, આ સ્થાન બધું એને આધીન છે. બસ એવું જ સમજીને જો જીવો તો તમારું જીવન ખૂબ સુંદર છે. જીવનમાં બધું કરજો પણ અભિમાન ન કરતા. ફરી એકવાર યાદ રાખજો, અભિમાન ક્યારેય પણ ન કરવું. જય સિયારામ.